આજરોજ ચલાલા નગરપાલિકા દ્વારા ગાંધી જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચલાલા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પ્રમુખ શ્રી હિંમતભાઈ ટોંગા, ઉપપ્રમુખ અનિરુદ્ધભાઈ વાળા તેમજ નગરપાલિકાના તમામ સદસ્ય શ્રી ઓ નગરપાલિકા સ્ટાફ દ્વારા પ્લાસ્ટિક મુક્ત ભારત અને સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. ચલાલાની એમ કે ચંદ્રાણા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થિનીઓ દ્વારા સ્વચ્છતા જાગૃતિની વિશાળ રેલી કાઢવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા ગાંધીજીના જીવનના પ્રેરક પ્રસંગોનું વાંચન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના કર્મચારી દ્વારા શાળામાં સ્વચ્છતા માટે જેસીબી દ્વારા સફાઈ કરાવી દેવામાં આવી હતી. તેમજ શાળાના મેદાનમાં ઉગી નીકળેલા ઘાસને દૂર કરવા માટે દવાનો છંટકાવ કરાવી દેવાનું પ્રમુખ શ્રી હિંમતભાઈ અને ઉપપ્રમુખભાઈ અનિરુદ્ધભાઈ વાળા દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. ચીફ ઓફિસર શ્રી પ્રમુખ હિંમત ડોંગા, ઉપપ્રમુખ અનિરુદ્ધભાઈ ફાળા, આરોગ્ય ચેરમેન પુનાભાઈ રબારી, મનસુખભાઈ ગેડિયા તેમજ તમામ સદસ્યશ્રીઓ, નગરપાલિકાનો તમામ સ્ટાફ, એમ કે શ્રી ગર્લ્સ હાઈસ્કૂલ વિદ્યાર્થિનીઓ, શિક્ષકો તથા બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અંદર મહાત્મા ગાંધીની 150મી જન્મજયંતિ નિમિત્તે ચલાળા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ તેમજ નગરપાલિકાના પ્રમુખ તેમજ નગરપાલિકાના સદસ્યો તથા નગરપાલિકા ટીમ તથા એમકેસી હાઈસ્કૂલની બાળાઓ દ્વારા વિવિધ કાર્યક્રમ સત્તા અભિયાનનું આયોજન કરેલ હતું. તેમજ ગાંધીજીના વિચારોને માન આપીને ચલાળા નગરપાલિકાની ટીમ આજે ચલાળા શહેરને પ્લાસ્ટિક મુક્ત માટે એક ઝુંબેશ છે, એમાં ચલાળા શહેરના તમામ નાગરિકોએ બહુ સારો એવો સપોર્ટ આપ્યો છે. બીજી વસ્તુ એ છે કે જો ચલાળા શહેરમાં પેલી ફેરવું અમને બધાને અમે વિવેકથી કીધું છે કે પ્લાસ્ટિક બંધ કરવાનું છે, તો એમાં સારું એવું વેપારીથી માંડીને બધાએ અમને એક સારું એવું માન આપ્યું છે. છતાં જો પ્લાસ્ટિક બંધ નહીં થાય તો ચલાળા નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી તેમજ ચલાળા નગરપાલિકા ટીમ દ્વારા પ્લાસ્ટિક મુક્ત માટે ચલાળા શહેરને કોઈ પણ જાતના કડક પગલાં લેવા માટે ચલાળા શહેર તથા ચલાળા નગરપાલિકા તથા ચીફ ઓફિસર સાહેબ અમે કોઈ પણ કડક પગલાં લેવા માટે કટિબદ્ધ છીએ અને ચલાળા શહેરને પ્લાસ્ટિક મુક્ત કરશું એવી અમારી અભિલાષ છે. આજે ગાંધી જન્મ જયંતિ 150મી નિમિત્તે આજે ચલાળા શહેરમાં સ્વચ્છતા કાર્યક્રમ અને રેલીઓ દ્વારા લોકોને જાગૃત કરવા માટે પ્લાસ્ટિક મુક્ત અભિયાન જે ચલાવ્યું છે, ગાંધીજીના વિચારો દ્વારા જે એના વિચારો હતા એ પ્રમાણે આજે આપણે પ્લાસ્ટિક મુક્ત કરવા માટે વેપારીઓને અપીલ કરી છે અને ગામના નગરજનોને પણ પ્લાસ્ટિક જ્યાં ત્યાં ફેંકે નહીં, કચરો ફેંકે નહીં, સ્વચ્છતા રાખે તે માટે અનુરોધ કર્યો છે અને લોકોએ સાથ સહકાર આપ્યો છે. અંતર્ગત આજે ચલાળા નગરપાલિકા અને હાઈસ્કૂલ તરફથી બધા આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગાંધીજીના વિચારોને અનુસર કરી અને હૃદયમાં ઉતારી અને જીવનમાં ઉતારીને અનુસરવાની અને આપણે સર્વસંમત લોકોની સાથે રહી અને તેના વિચારોને ડેવલપ કરી અને આપણે ભવિષ્યને ઉજળું બનાવીએ એ જ મારી અભ્યર્થના છે. આજે ચલાળા શહેરમાં બાળાઓને રેલી કાઢી સફાઈના પ્રોગ્રામો કર્યા છે અને ગામમાં પ્લાસ્ટિક મુક્ત સિટી બનાવવા માટે જાહેરાત કરી છે અને સર્વ લોકોએ વેપારીઓએ એનું સ્વાગત કરી અને તેનો અમલ કરવા એક નિર્ધાર કર્યો છે, દ્રઢ નિશ્ચય કરી અને આપણે દેશને પ્લાસ્ટિક મુક્ત કરવું એ જ યજ્ઞના સાથે દરેકે વિશ્વાસ વ્યક્ત કરી અને કાર્યની સંપૂર્ણ સંતોષકારક રીતે પૂરી કરવામાં આવી. ચલાલાથી દીન મોહમ્મદ બ્લોચની રિપોર્ટ, લોકસામના ન્યૂઝ ચેનલ, ચલાલા.